फिर आ गए। अब राजी खुशी? क्या लगता था कि नहीं लौटेंगे? चला, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे। तो दोस्तों स्वागत है तमाરું આપણા એક નવા વિડીયોની અંદર। તો અત્યારે અમે આવી ગયા છે હાથની માતા। તો અહીં અમે તમને હાથની માતાના દર્શન કરાવીશું અને જે અહીં ધોધ પડે છે તે પણ બતાવીશું। તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણો આ વ્લોગ ગમે તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો। અને અહીં તમે જોઈ શકો છો પાછળ બહુ ઊંચા ઊંચા ડુંગરો અને જોરદાર પહાડો છે અને એની ઉપરથી ધોધ પડે છે। તો બન્યા રહો બ્લોગમાં કન્ટિન્યુ। તો આપણે જઈએ હવે આગળ। ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલ આ સુંદર પર્યટન સ્થળ એટલે હાથની માતાનો ધોધ, જ્યાં ચોમાસામાં ભક્તો ભગવાન શિવના દર્શન કરવા અને સાહસિકો કુદરતને માણવા પહોંચે છે। તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો કન્ટિન્યુ। આ જગ્યા વિશે બધી જ માહિતી અમે તમને આપીશું અને આ જગ્યા ઉપર કઈ રીતે પહોંચાય અને આ જગ્યા કેટલી દૂર છે તે બધી માહિતી અમે તમને આપીશું। તો વિડીયોમાં બન્યા રહો કન્ટિન્યુ। તો દોસ્તો હાથની માતાનો આ ધોધ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડાથી 16 કિલોમીટર અને ઘોઘંબાથી 18 કિલોમીટર દૂર સરસવા ગામ પાસે આવેલ છે। આ સ્થળે પહોંચવા હાલોલથી પાવાગઢ અને શિવરાજપુર થઈને પણ આ ધોધ તરફ જવાય છે। પંચમહાલના મુખ્ય શહેર ગોધરાથી આ ધોધનું અંતર આશરે 56 કિલોમીટર જેટલું અને તે વડોદરા શહેરથી 80 કિલોમીટર જેટલું દૂર છે। તો તમે અહીં ચોમાસાની અંદર ફરવા માટે અથવા તો પિકનિક માટે આવી શકો છો। તો દોસ્તો અત્યારે અમે જે હાથની માતાનો ધોધ પડે છે તેના ઉપરના ભાગમાં છીએ। તો અહીં શિવજીનું નાનું એવું મંદિર ગુફાની અંદર આવેલું છે, તો તમે તેના દર્શન કરી શકો છો। તો દોસ્તો અમે અત્યારે છીએ હાથની માતા ધોધના ઉપરના ભાગમાં અને પછી નીચેના ભાગમાં જઈશું અને ત્યાંનો તમને ધોધ બતાવીશું અને હાથની માતાના દર્શન પણ કરાવીશું। તો દોસ્તો અત્યારે અમે છે હાથની માતાએ જ્યાં ધોધ પડે છે। તો ત્યાં જે ધોધ પડે છે બધું પાણી આ બાજુથી આવી રહ્યું છે। અમે ત્યાં એક કાકા બેઠા હતા, તેમને પૂછ્યું હતું કે આ પાણી ક્યાંથી આવે છે, તો તેમને કહ્યું કે આ બધું પાણી આગળ પહાડ છે તો તેમાંથી આવે છે અને આ ફક્ત ચોમાસા દરમિયાન જ આવે છે। તો અહીં ચોમાસાની અંદર જ ધોધ પડે છે અને રવિવારે અહીં ભારે સંખ્યામાં પબ્લિક જોવા મળે છે। તો આજે રવિવારનો દિવસ છે, તો આજે અમે આવ્યા છે અને તમે આપણા વિડીયોની અંદર જોયું કે અહીં ઘણું બધું પબ્લિક આવી ગયું છે। તો દોસ્તો બન્યા રહો બ્લોગ સાથે કન્ટિન્યુ। તો દોસ્તો ચોમાસાની અંદર તમે ગમે ત્યારે હાથની માતાએ ફરવા માટે આવો છો ત્યારે તમે અહીં ઉપરના ભાગમાં પણ નાહી શકો છો અને નીચે જે હાથની માતાનો ધોધ પડે છે ત્યાં પણ નાહી શકો છો। તો તમે આ પથ્થરો પર થઈને ઉપર જઈ શકો છો પહાડ ઉપર।
તો દોસ્તો, આ બધા લોકો જે નાહી રહ્યા છે તે છે હાથની માતાનો ઉપરનો ભાગ, અને હવે આપણે જઈશું નીચેના ભાગમાં. તો હવે અમે તમને હાથની માતાનો ધોધ બતાડીશું અને હાથની માતાના મંદિરના પણ દર્શન કરાવીશું, જે મંદિર ગુફાની અંદર આવેલું છે. તો વિડીયોમાં બન્યા રહો કન્ટિન્યુ. તો દોસ્તો, આ જે રસ્તો સામે જઈ રહ્યો છે તે હાથની માતાના ઉપરના ભાગમાં જઈ રહ્યો છે. ત્યાં તમે ગુફાની અંદર ભોલેનાથના દર્શન કરી શકો છો. અને આ જે આ બીજો રસ્તો જઈ રહ્યો છે તે હાથની માતાના ધોધ અને હાથની માતાના મંદિર તરફ જઈ રહ્યો છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ હાથની માતાના ધોધે નાહવા અને હાથની માતાના દર્શન કરવા.
દોસ્તો, પહેલા વરસાદ બાદ આ સ્થળ ખૂબ જ હરિયાળું બની જતું હોય છે. આ સ્થળે લોકો ગુફામાં હાથની માતાની પૂજા કરે છે અને માતાજીને નૈવેદ્ય પણ ધરાવે છે. હાથની માતાના આ મંદિરમાં શિવલિંગ પણ સ્થાપત્યું છે અને અહીં શિવજીની પણ પૂજા થાય છે. નદીઓમાંથી વહેતા કુદરતી ધોધમાં જળાભિષેક કરવાનો અહીંનો લહાવો અનેરો છે. તો દોસ્તો, અત્યારે આપણે દર્શન કર્યા એ હાથની માતાના દર્શન કર્યા. તો આવો અહીંની મજા લો કોઈક વાર, અહીં નવાની મજા આવશે. આ ફક્ત તમને ચોમાસાની અંદર જ જોવા મળશે આ ધોધ, અને અહીં ચોમાસાની અંદર જ આટલું બધું ભરી માત્રામાં પબ્લિક રહે છે. બાકીના દિવસોમાં અહીં પબ્લિક વધારે આવતું નથી. લોકો અહીં એન્જોય માટે આવે છે, ચોમાસામાં ફક્ત નહવા માટે આવે છે. તો તમે વિડીયોમાં જોયું અહીં ઘણું બધું હજારોની સંખ્યામાં પબ્લિક આવેલું છે. તો દોસ્તો, બન્યા રહો બ્લોગ સાથે.